હે ગાઈઝ, વેલકમ બેક ટુ માય ચેનલ MBBS ટ્રાવેલર. અત્યારે અમે જઈએ છીએ સરથાણા નેચર પાર્ક, જે સુરતથી કામરેજ જતા રસ્તા પર આવે છે. તો ચલો હવે ડાયરેક્ટ તમને સરથાણા પર મળીએ. અત્યારે જસ્ટ સરથાણા નેચર પાર્ક પહોંચ્યા છીએ. અહીંયા પાર્કિંગની ફેસિલિટી અવેલેબલ છે, પણ એટલું વિશાળ પાર્કિંગ અવેલેબલ નથી. તો સન્ડેના દિવસે આવતા હોય તો તમને પાર્કિંગની તકલીફ પડશે, પરંતુ સામે છે ને SMCનું પાર્કિંગ અવેલેબલ છે. ત્યાં બ્રિજની નીચે પણ તમે કાર પાર્ક કરી શકો છો. જો તમે ટુ વ્હીલ લઈને આવતા હોય તો પાર્કિંગ ચાર્જ 20 રૂપિયા છે અને કારના પાર્કિંગના ચાર્જ 50 રૂપિયા છે અહીંયા. ફાઇનલી હજી હમણાં એન્ટ્રી ટિકિટ લીધી છે અને સરથાણા નેચર પાર્કમાં એન્ટર થયા છીએ. અગર એન્ટ્રી ટિકિટની વાત કરું તો 3 થી 12 વર્ષના બાળકો માટે એન્ટ્રી ટિકિટ 20 રૂપિયા છે, એડલ્ટ માટે એન્ટ્રી ટિકિટ 30 રૂપિયા છે અને સિનિયર સિટીઝન એટલે કે 65 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે એન્ટ્રી ટિકિટ 20 રૂપિયા જ છે. સરથાણા નેચર પાર્ક મંગળવારથી રવિવાર સુધી સવારના 10 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી ઓપન હોય છે અને સોમવારના દિવસે એ મેન્ટેનન્સના કારણે બંધ રાખે છે. અને અગર જો તમે ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરવા માંગતા હોય તો ફોટોગ્રાફીનો ચાર્જ 50 રૂપિયા છે અને વિડીયોગ્રાફીનો ચાર્જ 150 રૂપિયા છે. સરથાણા નેચર પાર્કમાં તમે જેવા એન્ટર થશો એટલે તમને એક મોટું તળાવ દેખાશે. જસ્ટ હમણાં અત્યારે અમે પીળી ચાંચ વાળો બગલો જોયો. ભાઈ કેટલો મોટો હતો, એની ચાંચ તો જુઓ, 1 ફૂટ લાંબી ચાંચ હશે. અત્યાર સુધી હાઈના મેં ખતરો કે ખિલાડીમાં જોયું હતું, આજે પહેલી વાર હાઈના રિયલ લાઈફમાં જોઈએ છે. અત્યારે અમે ચિત્તો જોવા જઈએ છીએ.
ભાઈ અમને સરથાણામાં હાઈના, લેપર્ડ, ટાઈગર, વ્હાઇટ ટાઈગર અને લાયન જોવા મળી ગયા. આપણી સરથાણાની ટ્રીપ સફળ રહી. અહીંયા રસ્તામાં એક માસી કાચી કેરી વેચતા હતા, એટલે એ 20 રૂપિયાની અમે કાચી કેરી લીધી હમણાં અને એ ખાઈએ છીએ. અમી સારી છે કેરી? મસ્ત છે. કેરીનો સ્વાદ બહુ જ મસ્ત છે. અહીંયા આવો તો કેરી જરૂરથી ખાજો. સરથાણા નેચર પાર્ક ટોટલ 81 એકર જમીનમાં ફેલાયેલું છે. અહીંયા તમે આવશો તો તમે તડકાના ચાલીને થાકી જઈશો, તો પાણીની બોટલ કેરી કરવાનું ભૂલતા નહીં. સરથાણા નેચર પાર્કમાં થોડા અંતરે ઠંડા પાણીના પરબની સુવિધા પણ ઉપલબ્ધ છે. તો તમે પાણીની બોટલ કેરી કરીને આવ્યા હોય તો તમે અહીંયા રિફિલ પણ કરી શકો છો. સરથાણા નેચર પાર્કમાં કેન્ટીનની વ્યવસ્થા પણ અવેલેબલ છે. અહીંયા વડાપાઉં, ભેળ, ભૂંગળા બટેકા જેવું તમને મળી રહેશે ખાવાનું. અમે અત્યારે 4 વડાપાઉં ઓર્ડર કર્યા છે, જેની પ્રાઇસ છે 20 રૂપિયાનું એક વડાપાઉં છે અહીંયા. સરથાણા નેચર પાર્કમાં કોઈ પણ પ્રાણીઓ કે પક્ષીઓને કોઈ પણ જાતનો ખોરાક આપવાની સખત મનાઈ છે, તો એ વસ્તુનું તમે ખાસ ધ્યાન રાખજો. સરથાણા નેચર પાર્કમાં હરણની બહુ બધી પ્રજાતિઓ જોવા મળે છે. સ્પેશિયલી તમે નાના બાળકોને જો અહીંયા લઈને આવો તો એમના માટે વાઇલ્ડ લાઈફનું નોલેજ એમને ઘણું બધું મળી શકે એમ છે. વાઇલ્ડ લાઈફ વીક અને 5th જૂન એટલે કે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેના દિવસે અહીંયા બાળકો માટે એન્ટ્રી ફ્રી હોય છે. આ ઉપરાંત સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભણતા બાળકો માટે અહીંયા એન્ટ્રી ટિકિટ ફ્રી છે, તો એમને જરૂરથી વિઝિટ કરાવજો. અહીંયા બહુ મોટું પક્ષી ઘર પણ છે. એમાં વિવિધ જાતના પક્ષીઓ જેમ કે પોપટ અને મોરની અલગ અલગ પ્રજાતિઓ રાખવામાં આવેલી છે, તો એ જરૂરથી વિઝિટ કરજો. સરથાણા નેચર પાર્કમાં બહુ બધા આંબાના ઝાડ પણ આવેલા છે. અહીં કેરીની સિઝનમાં લોકો અહીંયાથી કેરીઓ પણ લઈ જાય છે. સરથાણા નેચર પાર્કમાંથી તમે જ્યારે એક્ઝિટ કરતા હશો ત્યારે તમે ડાબી બાજુ એક બટરફ્લાય ગાર્ડન પણ જોવા મળશે. આ બટરફ્લાય ગાર્ડનમાં તમારે એન્ટ્રી લેવા માટે અલગથી 20 રૂપિયા ચાર્જ પે કરવો પડશે.
ચલો ફાઇનલી હવે સરથાણા નેચર પાર્કમાંથી એક્ઝિટ કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો એ તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અગર વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.